સૌથી પહેલા વાત વડોદરાની વિશ્વામિત્રી નદીની જળ સપાટી 25.25 ફૂટે સ્થિર થઈ છે, જો કે નીચાણવાળા વિસ્તારમાં નદીના પાણી પ્રવેશી ચૂક્યા છે। કારેલીબાગના જલારામનગરમાં પાણી ઘૂસતા 20 પરિવારનું સ્થળાંતર કરવામાં આવ્યું છે। જો વડોદરાની વિશ્વામિત્રી નદીનું જળસ્તર છે 25.25 ફૂટે સ્થિર થયું છે। 26 ફૂટ વિશ્વામિત્રી નદીની જળ સપાટી છે, પરંતુ તે પહેલા જ વડોદરાના જે નીચાણવાળા વિસ્તારો છે, જે વિશ્વામિત્રી નદીના કાંઠે આવેલા છે, ત્યાં પાણી પ્રવેશી ચૂક્યા છે। આ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જે જોઈ રહ્યા છો એ કારેલીબાગ વિસ્તારના જલારામનગરના છે। ત્યાંના જે મકાનો છે, કાચા મકાનો, એ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયા છે। અહીંયા આપ જોઈ શકો છો જલારામનગરની જે ગલીઓ છે તેમાં સંપૂર્ણપણે પાણી પ્રવેશી ચૂક્યા છે। એટલા માટે કારણ કે જલારામનગર એ વિશ્વામિત્રી નદીના કાંઠે બિલકુલ અડીને આવેલું છે અને તેને જ કારણે ગઈકાલ રાતથી જ અહીંયા પાણી પ્રવેશવાના શરૂ થઈ ગયા હતા। તકેદારીના ભાગરૂપે જલારામનગરમાંથી વહીવટી તંત્ર દ્વારા 20 જેટલા પરિવારોનું સ્થળાંતર ગઈકાલ રાત્રે જ કરાવી દેવામાં આવ્યું છે। એટલે આ જેટલા પણ ઘરો અત્યારે ડૂબી ગયા છે તેમાંથી લોકોને શરૂઆતથી જ સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા હતા। વહીવટી તંત્રને જાણ હતી કે જો 25 ફૂટની સપાટી વટાવશે વિશ્વામિત્રી નદી તો જલારામનગરની શું હાલત થશે, અને હાલત અત્યારે તમે જોઈ શકો છો। જેટલા પણ કાચા મકાનો છે તે નીચાણવાળા વિસ્તારોમાં આવેલા છે અને તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે। સામેના જે દ્રશ્યો છે એમાં ઘરનો જે દરવાજો છે સંપૂર્ણપણે ડૂબી ગયો છે, ઘરમાં આખું એ પાણી પ્રવેશી ચૂક્યું છે। જલારામનગરની આ હાલત છે। લગભગ 40 થી 50 જેટલા મકાનો અત્યારે પાણીમાં ડૂબી ગયા છે અને વિશ્વામિત્રી નદીનું જળસ્તર જેમ જેમ વધી રહ્યું છે તેમ તેમ આ પાણી જે છે એ ધીમે ધીમે ઉપર ચડી રહ્યું છે। જલારામનગરના ટેકરાવાળો વિસ્તાર છે ત્યાં ચડી રહ્યું છે, પરંતુ જે નીચાણવાળા વિસ્તારમાં જલારામનગર આવેલું છે ત્યાંના જે 40 જેટલા મકાનો આવેલા છે કાચા, તે હવે પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે અને લોકોની ચિંતા પણ વધી રહી છે। અહીંયા સ્થાનિક રહીશો છે, તેમની સાથે વાત કરીશું। કઈ રીતની સ્થિતિ છે જલારામનગરની અને આનાથી વધારે ખરાબ પરિસ્થિતિ થઈ શકે? જે રીતે 2 દિવસથી પાણી આવ્યું છે, પાણી આવ્યા બાદ જોઈ શકો છો બધાના મકાનો ડૂબી ગયા છે અને આ લોકો સ્થળાંતર થઈ ગયા છે। જમવા કરવાની વ્યવસ્થા મળે છે પણ સ્થાનિક સ્તરે જે બીજી સુવિધાઓ મળી છે કોઈ સુવિધા નથી મળતી, કોઈ જોવા નથી આવતું, બસ ટેલિફોનિક લોકો સાથે ચર્ચા કરી રહ્યા છે। આ વિસ્તારમાં અત્યારે પાણી હજુ ઉતર્યા નથી, આજે બીજો દિવસ છે, લોકો કંટાળી ગયા છે, પરંતુ વડોદરા મહાનગર સેવા સદનના કોઈ પણ રાજકારણી અહીંયા હજુ આવ્યા નથી અને અધિકારીઓ ફક્ત આવીને જતા રહે છે। તો અહીંના જે રહીશો છે એ હવે સહાય ઝંખી રહ્યા છે, કારણ કે જલારામનગરમાં જે પાણી ભરાયા છે એ ખૂબ પાણી ભરાયા છે અને જળસ્તર ધીમે ધીમે વધી રહ્યું છે। 40 થી 50 જેટલા જે મકાનો છે જલારામનગરમાં એ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે। અહીંના જે દ્રશ્યો છે એ ખૂબ ડરાવી રહ્યા છે, કારણ કે જલારામનગરમાં 400 થી વધુ મકાનો આવેલા છે અને ત્યાં જો આવનારા સમયમાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય તો તમામ જે જલારામનગર ઝૂંપડપટ્ટી છે એ પાણીમાં ગરકાવ થઈ જશે। અત્યારે 40 જેટલા મકાનો પાણીમાં ડૂબી ગયા છે, લોકો પરેશાન છે, હેરાન પરેશાન થઈ ગયા છે, ઝંકી રહ્યા છે મદદ સરકાર પાસેથી, સ્થાનિક વહીવટી તંત્ર પાસેથી, કારણ કે જેટલા પણ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અહીંના પરિવારોનું એવું કહેવું છે કે જે જરૂરી સહાય મળવી જોઈએ, જે સુવિધા મળવી જોઈએ એ નથી મળી રહી। એટલે વહીવટી તંત્ર પાસેથી આશ રાખીને બેઠા છે, પરંતુ જલારામનગરમાં વધતું જતું જળ સપાટીનું સ્તર એ લોકોની ચિંતા વધારી રહ્યું છે અને મુશ્કેલીમાં સતત વધારો કરી રહ્યું છે।